અર્જુનનો રથ હાંક્યો ભગવાન બન્યા છે સાથી ભક્તોની વારે આવ્યા છે રણ મેદાનમાં કુરુક્ષેત્રમાં આવ્યા ત્યાં યુદ્ધ હતું કૌરવનું ભગવાન મુક્તિ બોલ્યા અર્જુન તમે સાંભળો ભરેલા બાતા ખોલો ધનુષ લઈ લો હાથમાં ધનુષ હાથમાં લઈને કૌરવનો નાશ કરજો અર્જુનને આંસુ આવ્યા હેઠા બેસી ગયા મારા દાદાને કાકા મારું સગળું કુટુંબ મારા પિતા માસે ભેળા હું કેમ કરીને મારું ભગવાન મુક્તિ બોલ્યા અર્જુન તમે સાંભળો એ સુતા છે મરેલા એને મારવાના નથી તમે બાના રૂપી થાજો કૌરવનો નાશ કરજો ભગવાને સ્વરૂપ બદલી દેખાડી આખી સૃષ્ટિ ભગવાન મુક્તિ બોલ્યા અર્જુન તમે સાંભળો તમે પાછું વાળું ન જોજો તમે મારી શ્યામું જોજો અર્જુન મુક્તિ બોલ્યા ભગવાન તમે સાંભળો મારો સો ગયો છે ટળી મારો મો ગયો છે મટી ભગવાને સ્વરૂપ બદલી દેખાડી આખી સૃષ્ટિ આકાશ પાતાળ જોયા ત્યાં વેદ ભણે બ્રહ્માજી ભગવાન મુક્તિ બોલ્યા અર્જુન તમે સાંભળો ભરેલા બાતા ખોલો ધનુષ લઈ લો હાથમાં ધનુષ હાથમાં લઈને કૌરવનો નાશ કરજો કૌરવનો નાશ કરી મારે ચાલ્યા હિમાલયમાં જઈને ત્યાં જગાડ્યા જે ગીતા જ્ઞાન ગાશે અક્ષર પદને પામશે જે ગાશે ને સાંભળશે પરમ પદને પામશે ભગવાને ગીતા ખોલી છે એના મુખથી અર્જુનનો રથ હાંક્યો ભગવાન બન્યા છે સાથી ગીતા માતની જે ભોળાનાથ જે વિજય શર્મા દેવની જે હરિ હો